હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ યામી સ્કાય. આજે આપણે પ્રોજેક્શન માઇક્રોસ્કોપ કેવી રીતે વર્ક કરે છે તેના વિશેની માહિતી મેળવીશું. વિડીયોને નિહાળતા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ત્યારબાદ આ બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોનું એલર્ટિંગ તમને મળતું રહે. પ્રોજેક્શન માઇક્રોસ્કોપ એવું પ્રોજેક્ટર છે કે જેની મદદથી તમે બાળકોને સરળતાથી સ્લાઇડ બતાવી શકો છો. સ્લાઇડમાં તમે હાઇડ્રા છે, બેક્ટેરિયા છે, અમીબા છે, પેરામિસિયમ છે, આ બધી સ્લાઇડ તમે બતાવી શકો છો. અહીંયા તમને હાઇડ્રાનું નિદર્શન કરાવેલું છે. આ પ્રોજેક્શન માઇક્રોસ્કોપ રિફ્લેક્શનના બેઝ ઉપર કામ કરે છે. અહીં સ્ટેજ ઉપર સ્લાઇડ મૂકવાથી તમે સરળતાથી મિરરમાં જોઈ શકો છો. સ્ટેજને ઉપર નીચે પણ કરી શકાય છે, પ્રકાશને પણ ઓછો વધતો કરી શકાય છે. એ સિસ્ટમ અહીંયા આપેલી છે. જેમ કે અહીંયા તમને હાઇડ્રાની સ્લાઇડનું નિદર્શન કરાવવામાં આવશે. આ પ્રમાણે સ્લાઇડ મૂકવામાં આવે જેથી તમને હાઇડ્રા સરળતાથી મોટા મિરરમાં જોઈ શકો છો. આ પ્રોજેક્શન માઇક્રોસ્કોપની મદદથી આપણે વનસ્પતિના વિવિધ ભાગો એટલે કે મૂળ, પ્રકાંડ, પર્ણ, એના આડછેદ લઈ અને સ્લાઇડ તૈયાર કરી બાળકોને બતાવી શકીએ છીએ. ખૂબ જ સરળતાથી બાળકો આ પ્રોજેક્શન માઇક્રોસ્કોપની મદદથી સમજી શકે છે કે ભાઈ વનસ્પતિના ભાગો કેવા છે, એની રચના કેવી છે, એ સરળતાથી જાણી શકે છે. આ પ્રોજેક્શન માઇક્રોસ્કોપ બજારમાં 17,000 થી 18,000 રૂપીસમાં અવેલેબલ છે. આ પ્રોજેક્શન માઇક્રોસ્કોપની મદદથી એકથી વધારે બાળકોને એકી સાથે નિદર્શન કરાવી શકાય છે, જે તેનો બેનિફિટ છે. Thanks for watching. Like, share and subscribe my channel.